દોસ્તો આપણે આજે શીખવાનું કામ અને સુરપા દાબેલી બનાવે કારીગર તો આપણે હાલ શીખવાનું કામ આવ્યું શીખીએ બનાવીએ આપણે કેટલી બધી ઘણી બધી બનાવી કોથમીર નાખો દાબેલીનો માવો હર હર મહાદેવ દોસ્તો કેમ છો બધા મજામાં ફરી સ્વાગત છે આપણા નવા વ્લોગમાં મનોહર લાઈફસ્ટાઈલ વ્લોગ તો દોસ્તો થોડી ધીમે ધીમે ગ્રો થાય આપણી ચેનલમાં બાકી તો મહેનત જારી કાલે નહોતો આ વિડીયો કારણ કે થોડું પર્સનલ કામ એવું આવી ગયું હતું એટલે વિડીયો વ્લોગ ના બનાવ્યો અને આજે નહીં ધોઈને ફર્સ્ટ ક્લાસ રેડી થઈને ડાયરેક્ટ વ્લોગ ચાલુ કર્યો છે વ્લોગ તો બપોર પછી કર્યો છે ટાઈમ તમને બતાવી દઉં 3 વાગે કારણ કે નોકરીથી હમણાં આવ્યો 2 વાગે 2:30 વાગે જમ્યો અને પછી હવે તો ત્યાં જ જવાનું વિચાર છે આપણે જે કારીગરી કરવા જઈએ છીએ પિન્સલભાઈ ઇયરબડ લઈ ગયા આવી ગયા અમારે એટલે બહુ ઉભા છે પોતું બધું કર્યું ફર્સ્ટ ક્લાસ આમ ચકાચક ઘર થઈ જવું જોઈએ મોટા ભાઈ સુઈ ગયા કે મોટા ભાઈ છે નાઇટ શિફ્ટ એ નાઇટમાં જાય ડ્યુટી પર આપણી ડ્યુટી ખતમ કરીને આવ્યા અને હવે આપણે એક બીજી ડ્યુટી છે જે આપણે કારીગરનું કામ કરવા જઈએ શું કરીએ તમને ખબર છે આગના વર્ગ જોતા તમને ખબર જ હશે તો આજે થોડું વધારે શીખીશું તો હાલો એ જ કામે જઈએ આપણે ચલો દોસ્તો ફાઇનલ આપણે પહોંચી ગયા પાવભાજી મોલમાં ખૂબ દિવસ લઈ જાઓ ફરવા દોસ્તો ફાઇનલ લાગી દુકાને આપણા કામે લાગી ગયો કોઈ દેખાતું નહીં હું મારું કામ ચાલુ કરી દીધું ડુંગળીનું કટિંગ એકદમ ઝીણું કરવાનું આપણે થોડું આવડે તો કરીએ પછી લાગે શીખીએ દોસ્તો કટિંગ તો ચાલુ જ જરૂર અને આજે ઠંડુ આવવા માટે તો ત્યાં ઠંડુ બી લેવાનું અને આ બધું કટિંગ આપણે કર્યું છે એકદમ ઝીણું આપણે થોડું ફાવે આપણે શીખી જઈએ લાગે કરવું પડશે પછી ધંધો કરવો હોય તો બધું કરવું પડે આપણે વાળા નામ દઈએ પાછા તો દોસ્તો આપણું કામ થઈ ગયું એકદમ રેડી ડુંગળી શિમલા મિર્ચ અને શું કહેવાય ટામેટા લીંબુ અને કુબી પણ છાણી નાખી અને ભારે વરસાદ ચાલુ થઈ ગયો દોસ્તો એકદમ હવે ભારે ધીમું ચાલુ થયો હજુ વરસાદ આવશે કોઈ ગેરંટી ના કહેવાય અને ધંધો હજુ ચાલુ નહીં કર્યો અને વરસાદ ભારે ચાલુ થઈ ગયો હવે આ બાજુ એવું લાગે એકદમ ચોખ્ખો હોય ક્લીન હોય એટલે એવું લાગે આ બધું પતી ગયું દોસ્તો એટલે શેઠ આવ્યા શેઠ હવે છેલ્લે જ આવે અને આ જુઓ સાફ સફાઈ ચાલુ બધી અને તમે હવે આવ્યા દોસ્તો વર્ષો તો બંધ થાય નોમ લેતો નહીં બોલો ધંધા મંદિર આવશે યાર મજા આવે એક નંબર લાગે બાકી સામાન બધું આવી ગયો હવે રેડી કરવાનું ચાલુ સાફ સફાઈ વર્ષો બંધ થાય તો કોઈ ગ્રાહક આવે બાકી આપણે તો તૈયાર જ છીએ બધું રેડી તો કરી નાખ્યું પણ વરસાદ જાતો નહીં એટલે ગરાગી કોઈ હે નહીં આપણે બેઠા ટાટા થઈ સુભાઈ 2 જણા સુભાઈ તો આપણે તો આરામ ફરમાઈએ છીએ એટલે વરસાદ બંધ થાય તો આવે તો આપણું કામકાજ થાય વરસાદ તો 10 દિવસથી લગાતાર ચાલુ હોય તો ગરાગી ટાઈમ થઈ ગયો વરસાદ ધીમો પડી ગયો અને આપણા સુરદીપભાઈ લાગી જાય એમના ધંધે પાવભાજી ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જાય રેડી તમે શું લાવ્યા સાહેબ કોથમીર નાખો દાબેલીનો માવો ચેવું મંચુરિયન રાઈસ મંચુરિયન રાઈસ ખાઈ લઈએ ફર્સ્ટ ક્લાસ બનાવે સુરપા નહીં બનાવે બીજા કારીગર બનાવે પણ આપણે ખાવા આવ્યા કારણ કે ખાવાની તો કમી હોય આપણે સુરપા ખવાય જ કરે કોમ પછી ખાવાનું પહેલાં ખાવાનું તો આવી ગયું આપણું મંચુરિયન રાઈસ ખાઈ લઈએ દોસ્તો તો આ થોડો બાદ પણ વરસાદ તો બંધ થતો નહીં આપણે જો ઘરે જવાનું અને મોલ એક દાડા મોલમાં તમે ફરવા લઈ જઈએ હલો હજુ બહુ જ્યો નહીં મોલમાં રોજ આવવું પણ તો આપણે આવ્યા છે દુકાને પાસે કારણ કે કંઈ કોથમીર એવું વાંચવાનું છે તો કરીએ કામકાજ અને ગરાગી બંધી છે કારણ કે વરસાદ ચાલુ જ છે હજુ વરસાદ બંધ થતો જ નહીં હજુ આપણે ઘરે જવામાં તકલીફ પડશે પાછી વાહ કોથમીરના સ્પેશિયાલિસ્ટ વાહ સરસ તો આપણે આજે શીખવાનું કામ અને સુરપા દાબેલી બનાવે કારીગર રાખો ને
જો આપણે હાલ શીખવાનું કામ આવી શકીએ બનાવીએ આપણે કેટલી બધી ઘણી બધી બનાવી પણ મોબાઈલ પણ ચાલે અને વિડીયો કેવી રીતે બનાવવાનો બાકી આપણે કારીગર જ છીએ હા કારીગર તો દોસ્તો આપણે આવી ગયા ઘરે અને કપડાં ચેન્જ થઈ ગયા કારણ કે વચ્ચે કોઈ બ્લોગ લીધો જ નહીં કે વરસાદ એવો ચાલુ હતો ને તે સીન લેવાનો મેળ જ ના આવ્યો બધા ચબલમ પેક કરી મોબાઈલ ને ઇયરબડ ને પાકીને બધું લઈને આવતો રહ્યો ડાયરેક્ટ ઘરે આવીને બ્લોગ ચાલુ કરો કપડાં ચેન્જ કરી નાખ્યા કારણ કે વરસાદ ફૂલ ચાલુ થયો તે નીકળ્યો તો એમનો વરસાદ ચાલુ થયો તે આપણે રાત છોકરા ખાઈએ ને પતીએ જ્યું આપણે હવે જમવાનું છે આપણે જમી લઈએ અને આપણો વ્લોગ અહીંયા સુધી રાખીએ આશા કરું છું કે આજનો વ્લોગ ગમ્યો હશે અને ઘણું બધું આપણે એક પ્રયાસ કર્યો હતો ઘણું બધું કર્યું હતું લાઇબ્રેરી બનાવી આપણે બનાવીને લાયા ખુદ અને બીજું ઘણું બધું પણ આપણો વ્લોગ બનાવે કોણ અને ગરાગી આવે એટલે અચાનક બધા આવી જાય એટલે કામ કરવાનું કે બ્લોગ બનાવવાનું એટલે આપણે આપણું કામ નહીં લીધું બતાવીશું ફરીથી બીજા બ્લોગમાં તો આજનો અહીંયા સુધી અને મળીએ ફરી કાલે નવા બ્લોગમાં જતું જય હિન્દ બાય